પાયલ, ઘણા દિવસથી હું તને કંઈક કહેવા માંગુ છું, કહી શક્યો નથી, પણ આજે ઘણી હિંમત કરીને કહેવા આવ્યો છું. પાયલ, જ્યારથી મેં તને કોલેજમાં પહેલા દિવસથી જોઈ છે ને, અને એ દિવસથી આ દિવસ સુધી મેં હંમેશા તારા જ સપના જોયા છે. આઈ લાઈક યુ, આઈ લવ યુ. ઓ હલો, શું ચાલી રહ્યું છે આ બધું? અને ક્યારથી ચાલી રહ્યું છે આ બધું? તું તો દોસ્તીના નામ ઉપર કલંક છે. પણ યુવરાજ- મારા જ ઘરમાં આવીને મારી જ પીઠ પાછળ મારી પત્નીને પટાવે છે. યુવરાજ, મારી વાત તો સાંભળ. યુવરાજ, મારી વાત તો સાંભળ. તું ચાલ. યુવરાજ, યુવરાજ, આજ પછી મારા ઘર સામે જોતો પણ નહીં તો જીવતો દફનાવી દઈશ તને. યુવરાજ, તમને ભરોસો ઉઠી જાય હો, એકવાર તમને ભરોસો ઉઠી જાય, આંખોની સામે જ દિલ તૂટી જાય હો, એકવાર તમને ભરોસો ઉઠી જાય, આંખની સામે જ દિલ તૂટી જાય હો, વેર વિખેર થાય, જિંદગી ઝેર થાય, વેર વિખેર થાય, જિંદગી ઝેર થાય, પ્રેમ ભર્યું દિલ મારું પલમો તૂટી જાય હે, પછી ઝેર ખાય કે કસમ વિશ્વાસ નાર થાય कसम विश्वास नारे था हो, एक बार तमने भरोसो उठी जाए, आँखोनी सामे ज दिल तूटी जाए, आँखोनी सामे ज दिल तूटी जाए. હું મરી જઈશ. હું આમ નહીં જીવું. જો યુવરાજ મારા સાથે આવું જ વર્તન કરતો રહેશે તો હું નહીં જીવી શકું. ગાંડી છે તું, આવું કરવાનું વિચારતી પણ નહીં. તો હું શું કરું? ક્યાર સુધી યુવરાજ આવી રીતે મને નફરત કરતો રહેશે? ઓ મને છોડીને તને બીજા હારે ફરતા, શરમ ના આવી તને આવું બધું કરતા હો, ગળા પર હાથ રાખી સોગન ખાતી હતી, શું મારા પ્રેમને સસ્તો સમજતી હતી હો, મારી હારે ખોટું થાય સહન નારે થાય, મારી હારે ખોટું થાય સહન નારે થાય, તારો વિશ્વાસ મને ફરી ના થાય હે, ગોડી ઝેર ખાય કે કસમ વિશ્વાસ નારે થાય ઓ, ગોડી ઝેર ખાય કે કસમ વિશ્વાસ નારે થાય હો, એક વાર તમને ભરોસો ઉઠી જાય, આંખોની સામે જ દિલ તૂટી જાય, આંખોની સામે જ દિલ તૂટી જાય. યુવરાજ, સીમા, બેસ. કેટલા ટાઈમ પછી મળ્યા ને આપણે? હા, મેં સાંભળ્યું ઈશિકા જોડે તે લગ્ન કરી લીધા છે.
ક્યાં છે ઈશિકા? હો હું તો છું હાચો રહેવાનો, પ્રેમને મારા સાબિત કરી રહેવાનો. ઓ તારા વિશે દિલમાં દગો નથી મારે, હું છું તારો પોતાનો પારકો નથી રે. ઓ તમે મને સમજોલા, પોતાનો જાણોલા, તમે મને સમજોલા, પોતાનો જાણોલા. હવે અફસોસ તમે કરશો રે, પછી ઝેર ખાય કે કસમ વિશ્વાસ ના રે થાય. તું ઝેર ખાય કે કસમ વિશ્વાસ ના રે થાય. હો એકવાર તમને ભરોસો ઉઠી જાય, આંખોની સામે જ દિલ તૂટી જાય. હો વેરવી ખેર થાય, જિંદગી ઝેર થાય, વેરવી ખેર થાય, જિંદગી ઝેર થાય. પ્રેમ ભર્યું દિલ મારું પલમો તૂટી જાય, હે પછી ઝેર ખાય કે કસમ વિશ્વાસ ના રે થાય. તું ઝેર ખાય કે કસમ વિશ્વાસ ના રે થાય. તું ઝેર ખાય કે કસમ વિશ્વાસ ના રે થાય. યુવરાજ, તારી વાત સાંભળી હું પિયુષને મળવા ગઈ. પિયુષે મને બધી જ વાત કરી. તું પણ એકવાર પ્લીઝ એનાથી વાત કરી લે, તારો બધો જ વહેમ દૂર થઈ જશે. કહેવા શું માંગે છે? સાફ સાફ વાત કર. યુવરાજ, એ દિવસે હું તારા ઘરે તો આવ્યો હતો, કંઈ ખોટું કરવા નહીં. એ દિવસે મારે હેલ્પ જોઈતી હતી ઈશિકાની, એટલે હું ઈશિકાને મળવા તારા ઘરે આવ્યો હતો. અરે પિયુષ, તું આવી ગયો? બેસ, હું પાણી લઈને આવું. બોલ, શું વાત હતી? ફોન પર બહુ જ ટેન્શનમાં લાગતો હતો. વાત કરવી છે, વાત કરવી છે. બોલ હવે, શું વાત કરવી છે? આપણી કોલેજમાં પેલી હતી ને પાયલ, તને યાદ છે? હા યાર, મને કેવી રીતના યાદ નહીં હોય? એ જ ને, પાછળ પાછળ તું ફર્યા કરતો હતો. અરે યાર, હું એને ખૂબ જ લાઈક કરું છું. અરે વાહ, શું વાત છે? યાર, મને એ ખબર નથી પડતી કે હું એને પ્રપોઝ કેવી રીતે કરું. સીધો જા એની જોડે અને એને જઈને કહી દે આઈ લવ યુ. વાત ટેસ્ટ તો નથી કરી ખતમ. શકતો. તને ખબર તો છે કોલેજમાં હું છોકરીઓથી કેટલો બધો ડરતો હતો. જો પાયલના મનમાં તારા માટે ફિલિંગ્સ હશે ને તો તરત એક્સેપ્ટ કરી લેશે. બસ એ રાહ જોતી હશે કે પહેલ કોણ કરે છે. જો યુવરાજે મને એકદમ સિમ્પલ રીતે પ્રપોઝ કરી હતી, કાગળના ગુલાબ સાથે. તો પણ મેં એક્સેપ્ટ કરી લીધું. અને જો આજે અમારા લગ્ન પણ થઈ ગયા. તો હવે તું પણ જા, ગુલાબ આપ, ચોકલેટ આપ અને કહી દે તારા દિલની વાત. અરે ઈશિકા, હું છોકરીઓની આંખોમાં પણ જોઈ શકતો નથી. એની સામે ઊભા રહીને મારાથી નહીં થાય યાર. ઓકે ઓકે, તું એક કામ કર. તું એવું સમજી લે કે હું પાયલ છું. હું ઇમ્પ્રેસ થઈ ગઈ તો એ પણ થઈ જશે. તું મને પ્રપોઝ કર. હા પાયલ, તું કેટલી મસ્ત લાગે છે. કોલેજમાં પણ કેટલી મસ્ત લાગતી હતી. તું હા કહી દે ને તો આપણે લગ્ન કરી લઈએ. છી, તું આ રીતે પ્રપોઝ કરશે? આ રીતે તો પાયલની કામ વાળીએ નહીં પટે. થપ્પડ મારશે અલગથી. થોડું પ્રેમથી યાર. તું એને પ્યાર કરે છે, થોડું પ્યારથી બોલ. અંદરની ફિલિંગ્સ બહાર કાઢ. ચલ ફરી એકવાર ટ્રાય કર. પાયલ, ઘણા દિવસથી હું તને કંઈક કહેવા માંગુ છું, કહી શક્યો નથી, પણ આજે
ઘણી હિંમત કરીને કહેવા આવ્યો છું. પાયલ, જ્યારથી મેં તને કોલેજમાં પહેલા દિવસથી જોઈ છે ને, અને એ દિવસથી આજ દિવસ સુધી મેં હંમેશા તારા જ સપના જોયા છે. અને યાર, એ દિવસે તું આવી ગયો, મને વાત કરવાનો મોકો પણ ના આપ્યો, અને તે બધું ખોટું વિચારી લીધું. હું ફક્ત ને ફક્ત પાયલ માટે આવ્યો હતો. યુવરાજ, ઈશિકા, મારે માફ કરી દે. હું તને સમજી ના શક્યો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.